કેમ છો દોસ્તો? બહુ બધા પેશન્ટ મારી પાસે આવે છે, મને એવું કહે છે કે મારા કાનમાં અવાજ આવે છે, બહુ લાંબા ટાઈમથી આવે છે. સીટી વાગતી હોય, ટ્રેન ચાલતો હોય કે પવન ચાલતો હોય, અને ખાસ કરીને જ્યારે માણસ એકલું બેઠું હોય, શાંત વાતાવરણમાં આવતું હોય, આમ તો આખો દિવસ આવતો હોય, શાંતમાં વધારે ખબર પડે છે. તો એક બીમારી કહેવાય, એને કહેવાય ટિનિટસ. હવે ટિનિટસ વસ્તુ એવી છે ને કે બહુ વિચિત્ર બીમારી છે. વિચિત્ર એટલા માટે એનાથી કંઈ નુકસાન નથી, કંઈ થવાનું નથી, પણ એ અવાજ જલ્દી જતો નથી. પણ મારા આટલા વર્ષના એક્સપિરિયન્સમાં એ ઓબ્ઝર્વ કર્યું છે કે જે પેશન્ટ એ બીમારી સાથે જલ્દી અમારી પાસે આવે છે તો અમે એને દવાથી સારું કરી દેતા હોય. પણ એ જ પેશન્ટ અગર 6 મહિના કે વર્ષ પછી, 2 વર્ષ પછી મારી પાસે આવે કે ટ્રીટમેન્ટ આપો, તો એવા પેશન્ટને ટ્રીટમેન્ટ આપવાથી ફરક નથી પડતો. તો હું એટલું જ કહેવા કે કાનમાં જો અવાજ આવતું હોય તો તમે ENT સર્જનને મળો અને ટ્રીટમેન્ટ કરાવો, તો પછી તમને એ અવાજ મટી શકે છે અગર તમે વહેલા આવશો તો. નહીં તો પછી તમારે અમુક વાર તો એ અવાજ સાથે જીવવું પડતું હોય એવી બીમારી છે આ.